ભાવનગરમાં જૂની અદાવતમાં યુવકનું અપહરણ કરી માર મારનાર 5 શખ્સોનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. ભાવનગરના દેવળિયા ગામના વતની અને હીરાના કારખાનામાં મજૂરી કરતા 20 વર્ષીય અજયભાઈ ઘનશ્યામભાઈ રાઠોડ પર જૂની અદાવત રાખી ગત 23 ફેબ્રુઆરી 2026ના રોજ આરોપીઓએ ફરિયાદીને હીરાના કારખાનામાંથી બહાર બોલાવી બળજબરીથી મોટરસાઇકલ પર બેસાડી નિર્જન સ્થળે લઈ જઈ લાકડી અને ઢીકાપાટું વડે ગંભીર માર માર્યો હતો. તેમજ બચાવવા આવેલા તેના પરિવારજનો પર પથ્થરમારો કરી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ મામલે પોલીસે જયદીપ ઈશ્વરભાઈ પરમાર, ભારત મગનભાઈ પરમાર, જયસુખ પરમાર, રાહુલ પરમાર, નરેશ પરમાર સહિતના ઇસમોનું આજે ઘટના સ્થળે લઈ જઈ પોલીસે રિકન્સ્ટ્રક્શન કર્યું.